હવે શરૂ થાય છે બે ત્રણ વાક્યોમાં જવાબ લખો. ચલો એમાં ગર્લ્સ પહેલો સવાલ છે કે કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. તો કાવ્યમાં માતાના કયા કયા ગુણ દર્શાવેલા છે? કોણ કહેશે મને તમારામાંથી? આપણે કાવ્ય ભણ્યા હતા એ કાવ્યના આધારે જ માતાના ગુણોનું વર્ણન આપણે કરવાનું છે. તો સૌથી પહેલા તો માતાને શાના કરતા પણ મીઠી ગણવામાં આવી છે? ગર્લ્સ મારો અવાજ સંભળાય છે ને બેટા? તો યાદ કરો કાવ્ય પંક્તિ કે માતાને શાની કરતા વધારે મીઠી ગણવામાં આવી છે. લખો, માનો પ્રેમ માનો પ્રેમ મધ અને મધ અને મેઘ જળ કરતા પણ. મેઘ જળ લખવાને. ઓકે બેટા, મેઘ જળ કરતા પણ વધુ મીઠો છે, વધુ મીઠો છે. પૂર્ણ વિરામ. પછી આપણે કાવ્ય પંક્તિ હતી કે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ, તો આપણે એના આધારે વાક્ય લખી શકીએ. લખો, માતાના પ્રેમની જોડ, માતાના પ્રેમની જોડ મળવી મળવી મુશ્કેલ છે. પૂર્ણ વિરામ. એની આંખો, ચલો માતાની આંખો કેવી છે ગર્લ્સ? અમૃતથી ભરાય. વેરી ગુડ. લખો, માતાની આંખો અમૃતથી ભરેલી છે. અમૃતથી હા બેટા, અમૃત થી ભરેલી છે. હવે માતાના વેણ, તો માતાના વેણ કેવા છે ગર્લ્સ? ચલો વેણ વિશે આપણે કયું વાક્ય લખી શકશું બેટા? હા બોલો. માતાના વેણ મોંઘી આશીષ છે. નહીં હું ભાઈ,
મેં મૂકો. હા બોલો. માતાના વેણ વહાલથી ભરેલા છે. વેરી ગુડ. લખો તો વાક્ય. તેના વેણ તેના વેણ વહાલથી ભરેલા છે. પૂર્ણ વિરામ. પછી લખો. એની ગોદ. ગોદ એટલે કે ખોળો. એની ગોદ ચંદ્રની ચાંદની થી, ચંદ્રની ચાંદની થી સિંચેલી છે. સિંચેલી લખવાની. સિંચેલી છે. પૂર્ણ વિરામ. એના પ્રાણ બાળક સાથે બાળક સાથે પૂર્ણ વિરામ. તેનો પ્રેમ. એમિસ તમે એમ લખાવ્યું એના પ્રાણ બાળક સાથે પછી. બાળક સાથે બંધાયેલા છે. બંધાયેલા છે. પૂર્ણ વિરામ. તેનો પ્રેમ અચળ છે. શું બોલ્યા? તેનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ 12 માસ. પૂર્ણ વિરામ કરીને ફરી વખત. એનો પ્રેમ 12 માસ એક સરખો વહે છે. એક સરખો વ અને હ એની માત્રા વહે છે. પૂર્ણ વિરામ. તો ગર્લ્સ, આપણે 2-3 વાક્યના પ્રશ્નોત્તરમાં એક જ પ્રશ્ન છે, બરાબર? હવે પ્રશ્ન 4 છે કે કાવ્યમાં ધરતી, ગંગા, વાદળી, ચંદ્ર આ બધા જ કરતા માતાને કેવી રીતે ચડિયાતી બતાવાય છે, એ આપણે લખવાનું છે. તો ચાલો ચડિયાતી નેક્સ્ટ. શું બેટા? એટલે ચડિયાતી એટલે કે કદાચ આ વસ્તુમાં આવું થાય, પણ માતામાં આવું ક્યારેય નથી થતું. એટલે માતા એના કરતા વધારે ચડિયાતી છે, એટલે કે એનામાં એ ગુણ વધારે રહેલો છે. મિસ, હા બોલો. ન્યુસન થાય છે, રોલ નંબર 29. ઓકે બેટા. તો ચાલો, ધરતી છે એના વિશે કઈ પંક્તિ કાવ્યમાં આપેલી છે? આપણે પહેલા પંક્તિ બોલશું અને ત્યારબાદ માતાને કેવી રીતે ચડિયાતી ગણવામાં આવી છે એનું આપણે લેખન કરીશું. તો ધરતી વિશે શું વાત કરવામાં આવી છે ગર્લ્સ? કોઈને કાવ્ય યાદ નથી? તમે કાવ્યનું વાંચન કરતા નથી નિયમિત? મિસ, હા હું ન્યુ જોઈન થયો છું,
ફોન નંબર 40. ઓકે બેટા. હામી સે ધરણી માતા એ હશે ધ્રુજતી રે, લોલ અચળા અચૂક એક માઈ રે. હા તો આપણે કાવ્ય પંક્તિ ને સમજાવશે કોણ? મી શું બોલું? ધરતી માતા પણ ક્યારેક ધ્રુજી ઉઠતી હશે. બેટા જે પહેલા બોલ્યા તા ધ્યાન રાખ. મોટેથી બોલ બેટા, તારો અવાજ નથી આવતો. ધરતી પણ એક કોઈ વાર ધરુજી જાય છે, પણ માતા કોઈ વાર ધરુજતી નથી. સરસ, લખો. ધરતી માતા ક્યારેક, ધરતી માતા ક્યારેક ધ્રુજી ઉઠે છે. ધ્રુજી ઉઠે છે પણ ગમે તે પરિસ્થિતિમાં, ગમે તે પરિસ્થિતિમાં માતાનો પ્રેમ ક્યારેય ચલિત થતો નથી. ચલિત થવું એટલે ધ્રુજવા લાવવું. ઓકે ઓકે ઓકે. ચાલો હવે ગંગા માટે કઈ પંક્તિ હતી કાવ્યમાં? મી શું બોલું? હા બોલો. રોલ નંબર 40. હા બોલો બેટા. ગંગાના નીર તો વહે ઘટે રે લોલ, સરખો એકે વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. હા તો એ પંક્તિ સમજાવશે કોણ? મી તો સમજાવું. સૌથી પહેલા જે બોલ્યા એ સમજાવશે મને. મી શું બોલી? રોલ નંબર 40. હા, ગંગાના નીર એટલે ગંગાનું પાણી વધે ઘટે રે લોલ, એટલે ગંગાનું પાણી હંમેશા વધતું ઘટતું જ રહે છે, પણ માતાનો પ્રેમ કોઈ દી બારે માસ સરખો જ રહે છે. હા, એમાં વધ ઘટ થતી નથી. બરાબર, સરસ. લખો, ગંગાના પ્રવાહમાં વધઘટ થાય છે, વધઘટ આવી રીતના દેખાય ને એમ લખજો. બે ધ નો દેખાવા છે, બે ઘ નો દેખાય. ઓ ગર્લ્સ, વધઘટ થાય છે પણ માતાના પ્રેમ પ્રવાહમાં, માતાના પ્રેમ પ્રવાહમાં વિઝવટ ઘટ થાય છે પછી બોલો ને. પણ માતાના પ્રેમ પ્રવાહમાં કદી કદી વધઘટ થતી નથી. ચાલો ત્યારબાદ વાદળી. વાદળી વિશે કઈ પંક્તિ આપેલી છે કાવ્યમાં બેટા?
હેલો મેમ, હું કહું રોલ નંબર 16. હા બોલો બેટા. વાદળી શણગર વસીને આલી ચાલી જાય છે, પણ માતાનો પ્રેમ સંતાન પર સતત બરસતો રહે છે. સરસ. જઈને બે ડાયરેક્ટ સમજાવીને કહી દીધું. મિસ મેન બાપ. હા વર્ષો ચાલ બેટા પંક્તિ બોલ તો. હા મિસ. મિસ હું કે જઈનો કે ના તું. વર્ષે ઘડીક વ્યોમ બાદળી ને લો મારે માસ રે. સરસ. તો લખો વાદળી વાદળી ક્ષણભર ક્ષણભર વરસીને શાંત થઈ જાય છે, શાંત થઈ જાય છે, પણ માતાનો પ્રેમ માતાનો પ્રેમ સંતાન પર સંતાન લખવાનું શનિ માથે અનુસ્વાર તાન સંતાન પર બારે માસ બારે માસ વરસતો રહે છે. વરસતો રહે છે. ચાલો ચંદ્ર માટેની કાવ્ય પંક્તિ કોણ બોલશે? ગર્લ્સ મીસ હું બોલું. મીસ હું બોલું. સૌથી પહેલા જે ગર્લ્સ બોલી તે બોલશે. મીસ હું બોલું. ચંદ્રની કળામાં વધઘટ થાય છે, પરંતુ માતાના પ્રેમમાં ક્યારે ઓછી વધઘટ થતી નથી, ઓછી વધુ થતી નથી. હા પ્રેમ ક્યારે ઓછો વધતો નથી થતો. વેરી ગુડ. પંક્તિ બોલો પહેલા. હા બેટા. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ એની સરસ. લખો માઇક મ્યુટ રાખજો બેટા. બેટા કોઈનું માઇક ઓન છે ને એના કારણે મારો અવાજ ડબલ આવે છે. મ્યુટ કરો તો બધા માઇક. ચંદ્રની કળામાં કળામાં વધઘટ થાય છે, વધઘટ થાય છે, જેથી ચાંદની એટલે કે ચંદ્રનો પ્રકાશ જે હોય ને એને ચાંદની કહેવાય. ચાંદની ક્યારેક ઝાંખી પડે છે, ઝાંખી પડે છે, પરંતુ
ઝાંખી પડે છે, પરંતુ માતાનો પ્રેમ ક્યારેય ઝાંખો પડતો નથી. પૂર્ણ વિરામ. અહીંયા આપણો પ્રશ્ન 4 પૂર્ણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે ગર્લ્સ, એનો જવાબ તમારે જાતે લખવાનો છે, કારણ કે મેં તમને લોકોને કાવ્યની PDF સેન્ડ કરી દીધેલી છે, તેમાંથી શોધી અને તમે જવાબ લખી શકશો ને ગર્લ્સ? હા મિસ. ઓકે, હવે પ્રશ્ન 6. અહીંયા તમને ભાવ વ્યક્ત કરતી કાવ્ય પંક્તિ છે એ આપણે કાવ્યમાંથી શોધી અને લખવાની છે. અહીંયા તમને સમજૂતી આપેલી છે, આપણે પંક્તિ શોધવાની છે, એટલે તમે શોધી રાખો, હું અહીંયા પંક્તિનું વાંચન કરું છું. માના હૈયાના હરખમાં જ એની મૂંગી આશીષ પ્રગટ થઈ જાય છે. એની આ મૂક આશીષની રસલહાણ માણ્યા કરીએ તો પણ ક્યારે એ ખૂટતી નથી. મિસ વેલ પંક્તિ કહું? હા બોલો બેટા. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની લાણ રે. અરે વાહ, સરસ. તો જો કદાચ કોઈને સવાલ બાકી રહી ગયો હોય તો સવાલ માટે 3 લાઈન છોડી લેજો અને જવાબની પંક્તિ લખી લ્યો બધા. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની લાહણ રે. બે લીટીમાં જવાબ લખજો, બે પંક્તિ અલગ અલગ લખજો, બે કડી. મિસ ફરીથી બોલજો બેટા. જવાબની પંક્તિ જો અહીંયા રાખી જ છે, સ્ક્રીન ઉપર દેખાય છે તમને? ચલો, કોઈની પંક્તિ બાકી છે લખવાની? લખાઈ ગઈ. એક મિનિટ બાકી છે, એને જ મેં પૂછ્યું છે. પ્લીઝ એક મિનિટ રાખજો ને. ઓકે. ચાલો હવે કોઈ બધાને લખાઈ ગઈ છે, કોઈને બાકી નથી. લખાઈ ગયું. હા મિસ લખાઈ ગયું. કોઈને સવાલ બાકી હતો? ના મિસ થઈ ગયું. કોઈ મિસ બાકી હતો? બેટા જેને બાકી હોય ને એને જ મને આન્સર આપો. મિસ ત્યારબાદ પ્રશ્ન 7 શરૂ થાય છે, એમાં તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો આ ખાલી જગ્યા છે ને એ પણ ગર્લ્સ તમારે જાતે શોધીને લખવાની છે. ઓકે મિસ. સ્ક્રીન ઉપર માત્ર ક્વેશ્ચન રાખું છું, તમે લોકો ક્વેશ્ચન છે એ લખી લેજો અથવા તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરી હોમવર્કમાં ક્વેશ્ચન મારે મોકલવા ન પડે. આ છે ખાલી જગ્યા, જે તમારે જાતે કાવ્યના આધારે શોધીને લખવાની છે. બધી ખાલી જગ્યા આસાનીથી મળી જશે, તમે શોધજો.
ચલો થઈ ગયો આ ક્વેશ્ચન બેટા. ત્યારબાદ પ્રશ્ન 8. અહિયાં તમને શબ્દો જઈને તારું માઇક મ્યુટ રાખજે. સરસ. તો અહિયાં શબ્દોનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. એમાં પહેલું છે અમી. તો અમી નું વાક્ય કોણ બનાવશે તમારે? મિસ હું કહું. હા, મિસ માતાની આંખોમાં અમી ભરેલું હોય છે. સરસ. માતાની આંખો અમીથી ભરેલી હોય છે. અમી ભરેલું હોય છે એમની. ઓકે ગર્લ્સ, લખો. માતાની આંખો, માતાની આંખો અમીની ભરેલી હોય છે. ત્યારબાદ હેલ. મિસ કહું હું. હા, મિસ આદિશણ ગામડામાં પાણીની હેલ ભરીને જતા થાની હારી ઓ જેવો મળે છે. બેટા તું જેમાંથી પણ વાંચન કરે છો સાચું વાંચ. ઓકે, સરસ. માઇક મ્યુટ રાખજે જઈને. તારું માઇક ઓન હોય છે ત્યારે મારો અવાજ ડબલ થઈ જાય છે. હેલ, લખો હેલ નું વાક્ય. ગામડાની સ્ત્રીઓ, ગામડાની સ્ત્રીઓ કુવે હેલ લઈને, હેલ લઈને પાણી ભરવા જાય છે. પાણી ભરવા જાય છે, પૂર્ણ વિરામ. ચાલો વ્યોમ નું વાક્ય કોણ બનાવશે? વિધુ બોલું. હા, વ્યોમ. રાત્રે તારાઓથી ભરેલું વ્યોમ બહુ સુંદર લાગે છે. સરસ. તો વ્યોમ નું વાક્ય લખો. તારાઓથી ભરેલું વ્યોમ સુંદર હોય છે. ત્યારબાદ દોહલું. દોહલું એટલે કે મળવું મુશ્કેલ હોવું. મિસ હું કહું. હા, માનો પ્રેમ દેવો માટે પણ દોહલું છે. હા, લખો. માતાનો પ્રેમ, માતાનો પ્રેમ ઈશ્વર માટે, ઈશ્વર માટે દોહિલો છે. દોહિલો છે, પૂર્ણ વિરામ. હવે ગર્લ્સ, પ્રશ્ન નવો છે ને, એ પણ તમને કાવ્યમાંથી મળી જશે કે ભાઈ અહીંયા શબ્દો આપ્યા છે માતા, તો કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે એ તમારે લખવાનું છે. એટલે એ પણ હું તમને અત્યારે નથી કરાવતી. પ્રશ્ન લખી લ્યો, જવાબ તમારે જાતે શોધીને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન 10, સમાનાર્થી શબ્દો લખો. બીજા રેવા જ ગરીબ આમાં લખી.
મિસ લખાઈ ગયું. હા મિસ લખાઈ ગયું. હા તો સમાનાર્થી શબ્દોમાં પહેલું છે પ્રેમ, તો પ્રેમ શબ્દનો સમાનાર્થી શું થશે? હું કહું મિસ. હા હેત અને પ્રીત. સરસ લખો. પ્રેમ એટલે હેત. હેત લખો ને મિસ. બેટા હે હે લખતા આવડશે ને? તો હેત અને પ્રીત. ત્યારબાદ જગ. ના બેટા પચીસ ને જ મેં ના પાડી ને હમણાં જ મને કીધી. જેનો વારો નથી આવ્યો ની જવાબ દેશે. બસ જગ એટલે શું થાય એ તો સાવ ઈઝી જ છે. મેં શું કહું રોલ નંબર 29. હા લખી શકો. જગત દુનિયા વિશ્વ. દુનિયા વિશ્વ જગત જે લખશો એ ચાલશે. અને આ તો સાવ ઈઝી છે ભાઈ. આંખ કોણ કહેશે મને આંખનો સમય? જવાબ કીધો ના ના મિસ, મારી પાસે સ્વાદે પૂરી પૂરેલી નથી. તો નેત્ર કેમ બોલાણ? નયન અને નેત્ર તમે બોલો ને બેટા, એના ઉપરથી જ મિસ ને ખબર પડી જાય કે મોઢે જવાબ આવ્યો કે ક્યાંકથી જોઈને આવ્યો છે. ત્યારબાદ ઉજાસ. મેં શું કહું? હા પ્રકાશ. બસ એક જ આવે છે. સરસ લખો. ઉજાસ એટલે પ્રકાશ. અને બીજું થશે તેજ. હવે તો સાવ ઈઝી આવી ગયો ભાઈ. નીર. નીર એટલે હા કોક બોલી એ ગયું પાણી. અને બીજું 40 નંબર બોલો. જળ. સરસ. ઉજાસ એટલે પ્રકાશ અને તેજ. નીર એટલે જળ પાણી. ત્યારબાદ છેલ્લો સમાનાર્થી છે શશી. મિસ મને આવડે કહું ભાઈ. શશી ના તો આવડે જ તે ને. મેં તમને બધાને પાઠ સમજૂતી માં કીધા તા. બોલો. ચંદ્ર. હા મિસ બીજો નું થા વર્ત. મિસ બોલો. હું કહું. હમ સુધાકર.
હા લખો, શશી એટલે ચંદ્ર, ચંદ્ર અને સુધાકર. સુધાકર લખો. સુધાકર. ત્યારબાદ નવો પ્રશ્ન શરૂ થાય છે. વિરુદ્ધાર્થી શબ્દ લખો. કહીએ તો બધા ઈઝીમાં ઈઝી વિરુદ્ધાર્થી શબ્દ છે હો ગર્લ્સ. ચલો મીઠો તો કડવો. પ્રેમ. નફરત. જુદેરી. સરખો. શું બોલ્યા? જુદેરી એટલે અલગ જે બોલ્યા હતા એનું વિરુદ્ધાર્થી ખોટું છે. સરખી છે એ જવાબ સાચો છે. કેમ કે જુદું ને અલગ એ છે સમાનાર્થી થાય. જુદું અને સરખું એ બંને વિરોધાર્થી છે. એટલે જુદેરી તો સરખી. અમી. ઝેર. ઝેર. ઝેર છે એનું બીજું નામ છે વિષ. એટલે આપણે અહીંયા વિષ લખવાનું છે કારણ કે અમી તો વિષ થાય ઝેર જ તે બરાબર, પણ એનું સમાનાર્થી વિષ. મિસ સરખી લખીએ તો ન હાલે? તો સરખી જ કીધું છે બેટા. ઓકે. આધાર. નિરાધાર. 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 બંધન. મુક્તિ. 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 બંધન એટલે મુક્તિ. પછી મૂંગી. બોલકા. બોલકી. બોલકી. હા લખો બોલકી. આ તો બધાને આવડે હો ભાઈ. વધવું તો પછી નો બધાને આવડે છે હો ભાઈ. આશીષ તો રાગ. રાગ વાળા એ ખોટું વાંચ્યું. સાતમા ધોરણ માં વાંચતા ભૂલી ગયા છે. શાપ. તો ગર્લ્સ આજે આપણે પ્રશ્ન 11 સુધીનું રાખીએ છીએ બરાબર, કારણ કે આપણો લેક્ચર પૂરો થવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનું હોમવર્ક આજે આપણે લોકોએ કેટલું કર્યું છે? પ્રશ્ન 3 થી 11. માઇક મ્યુટ કરો. પ્રશ્ન 3 થી 11 પ્રશ્ન સુધી આપણે કરાવ્યું. એમાં પ્રશ્ન 5 અને 7 ની તમને જાતે કરવા આપ્યા છે. તો આજે જેટલા પ્રશ્નો મેં કરાવ્યા છે ને પ્રશ્ન 3 થી 11 એ બધા તમારે
તમારી પાકી બુક ની અંદર સરસ અક્ષરે લખી અને પાકા કરવાના છે. એક વખત બેટા તું બોલી, કઈ સમજાતું નથી મને. કયો દિવસ છે એટલે કયો દિવસ છે મીન્સ વિશ્વ માનવ અધિકાર દિવસ છે, એના વિશે તને માહિતી છે કઈ? બુકમાં વાંચ્યું હતું પણ યાદ નથી. બરાબર, તો તું વાંચજે અને પછી આપ આવતા લેક્ચરમાં મને માહિતી આપજે. બરાબર બેટા? નથી એટલે તો મેં તો તમને બધું જ લખાયું છે.